નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા. આપનું હાર્દિક સ્વાગત છે અમારી YouTube ચેનલ રસોડુમાં. આજે આપણે આવી ગયા છે વડોદરામાં પ્રતાપનગરમાં રહેતા અર્ચનાબેનના ઘરે. અર્ચનાબેન, આપણી વાત થઈ હતી, તમે અમને અહીંયા ઇન્વાઇટ કર્યા છે, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો તમે અમારા દર્શક મિત્રોને શું આજે કંઈક રેસિપી બતાવવાના છો? પહેલા તો થાઈ સૂપ બનાવીશ. ઓકે. પછી જે પોટેટો સ્પ્રિંગ રોલ છે. ઓકે, એ વાત એટલે તમે આજે અમારા દર્શક મિત્રોને બે રેસિપી આપવાના છો. હા, બે રેસીપી. વાવ, તો શરૂ કરીએ. હા. ઓકે. હાય શ્વેતા, હેલો. આપણે આજે થાઈ સૂપ બનાવવાનો છે. ઓકે. તો એના માટેનું હું તને સામગ્રી કહી દઉં. ઓકે. આપણા વેજીટેબલ છે, કોબી છે જે લાંબી સ્લાઈસ કરેલી છે. બધાને આપણે છે ને લાંબી સ્લાઈસ કરી છે. જે ઓકે. મશરૂમ છે, બેબી કોર્ન છે, સ્વીટ કોર્ન છે જે મેં થોડા બોઇલ કર્યા છે, ઓકે. કેપ્સિકમ છે, ગાજર છે, લીલું આગળનો સફેદનો ભાગ છે, આદુ મરચાં લસણ ઝીણે ઝીણે મેં કાપી મૂક્યા છે. ત્યાર પછી છે બટર છે, રેડ ચીલી સોસ છે, ગ્રીન ચીલી સોસ છે, વિનેગર છે, કોર્નફ્લોરની સ્લરી છે, મરિયમ ભૂકો છે. મરિયાનો ભૂકો. ઓકે. સૌ પ્રથમ આપણે બટર લઈ અડધી બટર ચમચી લઈને અંદર નાખીને સર્વ કરીશું. ઓકે. હવે સૌ પ્રથમ આપણે ડુંગળી આદુ લસણ મરચાં છે એ આપણે સાંતળી દઈશું. ઓકે. ત્યાર પછી બધા મસાલા અંદર બધા સામગ્રી બધી છે ને અંદર એડ કરી દઈશું આપણે. મકાઈ જે છે આપણે બાફેલા છે, આપણે આપણે એને પછી પછી નાખીશું તો ચાલશે. નાખીશું આપણે. એને છે ને આપણે ક્રન્ચી રાખવા છે ને એટલે થોડા સેકન્ડ ત્યાં સુધી જ રાખવાના છે. ઓકે. એટલે ક્રન્ચી આપણે જરા સુકાઈએ ને તો થોડું ક્રન્ચી એનો મોઢામાં લાગે, મજા આવે. ઓકે. શ્વેતા, આપણે થોડા શેકી ગયું છે બધા વેજીટેબલ્સ, તો આપણે પછી મકાઈ એડ મકાઈ કરીએ. એડ કરી દઈશું આપણે અંદર. ઓકે. એને 1 મિનિટ માટે થોડું સંતળાવા સેકન્ડ સુધી થોડું કરી એકદમ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી. ત્યાર પછી આપણે પાણી લઈ દઈશું અંદર. ઓકે. પાણી આપણે કેટલું લઈએ છીએ આમાં? 1 જગ જેટલું લઈએ એટલે હમણાં 4-5 જેટલું સૂપ થઈ જાય. 1 જગ ઓકે. લઈ દઈશું. એટલે આપણે અત્યારે જે બનાવીએ છીએ એ આપણે 4 થી 5 જણાને સર્વ કરી શકીએ હા. છીએ. ઓકે. જે તો હવે આપણા બધા વેજીટેબલ્સ બોઇલ થવા આવ્યા છે હવે, એટલે હવે આપણે છે ને એની અંદર મસાલો બધા જે મસાલા ઇન્ગ્રેડિયન્ટ્સ નાખવાના છે એ નાખી દઈશું. બરોબર છે. રેડ ચીલી સોસ છે એ આપણે 2 ચમચી જેટલું મેં લીધા છે. ઓકે. એ લઈશું. પછી ગ્રીન ચીલી સોસ છે 1 ચમચી જેટલું લીધું છે, કારણ કે મેં લીલા મરચાં મેં નાખ્યા છે ને અંદર. હા. અને પછી બંને વસ્તુ મિક્સ થાય તો થોડું હા. તીખું વધારે થઈ જાય. હવે 1/2 ટીસ્પૂન જેટલું વિનેગર છે આપણે. ઓકે. કારણ કે ઓલરેડી આ બધામાં થોડું ખટાશ આવે જ છે. હવે એને આપણે થોડું વધારે મિક્સ થાય ને બધા મસાલા ત્યાર સુધી થોડા ઉકળવા દઈશું. 2 મિનિટ સુધી ઉકળવા દઈશું આપણે એને. ઓકે. જે સોસીસ આપણે નાખ્યા છે ને એની આમ સ્મેલ અત્યારે જ આવી રહી છે. થોડી આમ સ્પાઈસી ને એવી. શ્વેતા, હવે આપણે વેજીટેબલ્સ અડકચરા વફાઈ ગયા છે તો હવે અંદર આપણે બીજા મસાલા જે બાકી છે એ એડ કરી દઈશું. ઓકે. મરીનો ભૂકો છે 1/2 ટીસ્પૂન નાખીશું આપણે. ઓકે. ઓરેગાનો છે તે પણ 1/2 ટીસ્પૂન. ચીલી ફ્લેક્સ લીધા છે તે પણ 1/2 ટીસ્પૂન. ઓકે. એટલે આપણે હજી આને ઉકળવા દેવાનું છે? ના, હવે આમ તો બધું અડકચરા બફાઈ ગયા છે, બહુ કરીશું તો પછી વેજીટેબલ બહુ બફાઈ જશે. એટલે હવે એની અંદર આપણે કોર્નફ્લોરની સ્લરી એડ કરી દઈશું. ઓકે. કોર્નફ્લોરની સ્લરી છે અને મેં પહેલેથી કોર્નફ્લોરમાં પાણીમાં રેડીને તૈયાર કરી દઈશું. કોર્નફ્લોરની સ્લરી છે ને સતત હલાવતા આવીશું, તો પછી અંદર જાડું
જાડે જરા પડી જશે બધું. એટલે ગઠ્ઠા ના પડે ગઠ્ઠા ના, એટલે હા. આપણે એને કન્ટિન્યુઅસ આપણે બરાબર. હલાવાય રાખવાનું છે. હલાવતા રહીશું. જે તો આપણા થઈ ચૂક્યું રેડી થઈ ગયો છે તો હવે આપણે એને સર્વિંગ બોલમાં કાઢી દઈશું. ઓકે. શ્વેતા આપણે સૂપ પીવા માટે રેડી થઈ ગયો છે તો હવે આપણે કોથમીર અને લીલી ડુંગળીથી ગાર્નિશિંગ કરીશું. ઓકે. તો આપણે આજે પોટેટો સ્પ્રિંગ રોલ બનાવવાના છીએ એની શરૂઆત ક્યાંથી કરવાના છીએ? જો સૌપ્રથમ મેં મેંદાની કણક બાંધીને તૈયાર રાખી છે, બટાકા બાફીને તૈયાર રાખ્યા છે. ઓકે. એટલે હવે આપણે પ્રિપરેશન કરવામાં બહુ વાર નહીં લાગે. સૌપ્રથમ પહેલા બટાકાને મેશ કરીશ. ઓકે. પછી આપણા મસાલા છે બધા, મીઠું છે, મરચું છે, હળદર, ગરમ મસાલો, ચાટ મસાલા છે, આમચૂર પાવડર છે, ચીલી ફ્લેક્સ છે અને ધાણા છે. ઓકે. એ આપણે આમાં જ અત્યારે મિક્સ આમાં કરવાના એડ છે. કરીશું આપણે. ઓકે. હાફ ટીસ્પૂન મીઠું, જે આપણે ખારું થોડું ખાતા હતા મીઠું પ્રમાણે લેવાનું. સ્વાદ મરચું છે, હળદી છે, હા અડધી કરતાં પણ ઓછી. ઓકે. ગરમ મસાલો છે, મીઠું પાવડર, ચાટ મસાલો અને કોથમીર. કોથમીર હોય તો આમ લીલેલું કલર મસ્ત લાગે એનો. ઓકે. બધું મિક્સ કરી દઈશું અંદર આપણે. ઓકે. શ્વેતા હવે આપણે આ છે ને સ્ટફિંગ તૈયાર થઈ રેડી ગયું થઈ છે. ગયું છે. એટલે હવે આપણે જે લોટ બાંધેલો છે એનું આપણે પૂરી કે એવું કંઈક એને છે ને કરવાનું છે રોટલી ને? જેવું ભાખરી જેવું મળીશું આપણે, પછી એને સ્ટફિંગ પાથરી દઈશું, પછી એને રોલ વાળીશું, પછી એને 10 મિનિટ માટે ફ્રીજમાં મૂકીશું Okay. સેટ થવા માટે. પછી એને પીસ કરીને પછી આપણે એને ડીપ ફ્રાય કરવાનું છે. ઓકે. સ્વીટ આપણે લોટ બાંધેલો તૈયાર છે તો આપણે હવે એને થોડું તેલ લઈ મસળી દઈશું. મસળી લઈશું. ઓકે. સ્વીટ હવે લોટ આપણો મસળી તૈયાર કરી દીધો છે. હવે એને આપણે ફ્લોર લઈ ભાખરી કે મીન્સ આની આપણે thickness કેવી રાખવાની છે? થિકનેસ આપણે ફ્રી કરીએ એના એવી થિકનેસ એટલે જાડી રાખવાની છે. તો રોટલી જો પાતળી કરશું ને પછી આપણે સ્ટફિંગ ભરશું ને તો પછી રોલ કરતી વખતે ફાટી જશે. ઓકે. થોડી થિકનેસ એને રાખવાની છે. ઓકે. એટલે હવે આમાં આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે આમાં ભરીને પછી એના રોલ વાળીશું ને? હા, એને એક પહેલા મોટો રોલ વાળી લેવાનો, પછી એને ફ્રીજમાં મૂકીને 10 મિનિટ સેટ થવા મૂકી રાખીશું. ઓકે. પછી એને કટ કરીશું. આપણે સ્પ્રિંગ રોલ જે કહે છે ને ઓકે. ડન. એટલે આપણા મેંદાની ભાખરી રોલ માટેની તમારી તૈયાર છે. હવે આપણે એની અંદર સ્ટફિંગ ભરી દઈશું. ઓકે. સ્વીટા આની અંદર આપણે સ્ટફિંગ મૂકી દીધું છે. હવે એને આપણે સાંડ રોલ કરી રોલ કરી દઈશું ધીમે ધીમે. ઓકે.
અને થોડું છે ને આમ દબાઈને એટલે તડકો છે ને ખુલી ના જાય. ઓકે, એટલે લોટ છે એકદમ એની અલગ અંદર ચોંટી જાય. હા, પણ એની પહેલા આપણે આને રેસ્ટ આપવાનો છે. હા, અને 10 મિનિટ રેસ્ટ આપીશું આપણે એટલે એને સેટ થઈ જાય તો અંદર. એટલે આપણે છે ને જે કટ કરીશું ને આપણે તો વ્યવસ્થિત એને થશે, ટુકડા થશે. ઓકે, પ્લેટ આપણે એને રેસ્ટ મૂકી દઈશું ફ્રીજમાં. ઓકે, સ્પેટ આપણે રોટને 10 મિનિટ માટે સેટ કર્યું હતું. હવે સેટ થઈ ગયો છે તો હવે એને પીસીસ કરીને પછી આપણે ડીપ ફ્રાય. ઓકે. સૌપ્રથમ છે ને આગળ પાછળના જે કટ છે ને એ કાઢી લઈશું આપણે. ઓકે, અને સાઈડમાં મૂકી દઈશું. સ્વેત આપણે આ પીસીસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ડીપ ફ્રાય કરવા માટે તૈયાર છે. ડીપ ફ્રાય કરીશું આપણે. ઠીક છે. આપણે છે ને એક ડીપ ફ્રાય કરીશું. ઓકે, તરાઈ ગયા છે તો હવે આપણે પ્લેટમાં એને કાઢી લઈશું. ઓકે. તૈયાર છે આપણા પોટેટો સ્પ્રિંગ રોલ, જેને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. શ્વેતા, આપણે ખાઈશું અને પોટેટો સ્પ્રિંગ રોલ કેચઅપ સાથે તૈયાર છે. તમને Okay. ટેસ્ટ કરીને બતાવો. યસ, હું વારાફરતી ટેસ્ટ કરું બંને. નાઈસ. અને હવે વારી છે સ્પ્રિંગ રોલ નહીં. આમાં ટેક્સચરમાં બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટનેસ છે. વાવ. વરસાદ પડે કે ઠંડુ વાતાવરણ હોય એટલે ચા ને ભજીયા તો તમે ટ્રાય કર્યા જ હશે, પણ આજે આ ટ્રાય કરજો, થાઈ સૂપ અને પોટેટો સ્પ્રિંગ રોલ, અને કોમેન્ટ કરીને અમને જણાવજો કે કેવા બન્યા છે. અર્ચના મેમ, અમારા દર્શક મિત્રોને તમે જે મસ્ત થાઈ સૂપ અને પોટેટો જે સ્પ્રિંગ રોલ બતાવ્યા છે એ પણ ચીઝી, તો એના માટે અમારા તરફથી તમને આ એક નાનકડી ભેટ. થેન્ક યુ. વેલકમ. આવી જ યુનિક અને અવનવી રેસિપી જો તમને રોજ જોવી હોય તો અમારા ફેસબુક પેજને પણ તમે ફોલો કરવાનું ભૂલતા નહીં. અમારું ફેસબુક પેજની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને તમારી પાસે પણ જો આવી કોઈ રેસિપી હોય તો અમને કોન્ટેક્ટ કરીને જણાવજો. અમારો કોન્ટેક્ટ નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. ધન્યવાદ.